હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું 18મી જાન્યુઆરીના તમામ મહત્વના કરંટ અફેર. સૌથી પહેલા તો આપણી ટેલિગ્રામ ચેનલ જોઈન કરી લેજો. સ્ટાર એજ્યુકેશનની તમામ ઓફિશિયલ અપડેટ તમને આ ટેલિગ્રામ ચેનલમાં મળતી રહેશે. માત્ર ટેલિગ્રામમાં જઈ તમારે સર્ચ કરવાનું છે સ્ટાર એજ્યુકેશન, એટલે આ પ્રકારે ટેલિગ્રામ ચેનલ મળી જશે. શરૂ કરશું આજનો વિડીયો 18મી જાન્યુઆરીના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં. હાલમાં જ વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રી છે આપણા પિયુષ ગોયલ. એમણે ડિજિટલ ઇન્ડિયા સમિટ અથવા તો ઇન્ડિયા ડિજિટલ સમિટ એના કેટલામાં સંસ્કરણ છે એનું ઉદ્ઘાટન કરેલું. તો હાલમાં જ આ ઇન્ડિયા ડિજિટલ સમિટ છે એના 16મા સંસ્કરણનું આયોજન કરવામાં આવેલું હતું. તો ઓપ્શન સી અહીંયા આપણો આન્સર બનશે. અહીં તમે ઇમેજમાં જોવો છો, આ છે 16મી ઇન્ડિયા ડિજિટલ સમિટ અને એનું ઉદ્ઘાટન કરેલું હતું આપણા વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રી પિયુષ ગોયલે. પિયુષ ગોયલે આનું ઉદ્ઘાટન કરેલું હતું અને કયા મંત્રાલયના મંત્રી છે એ પણ અહીંયા સાથે સાથે આપણે યાદ રાખવાનું, વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રી છે. 16મું સંસ્કરણ હતું આનું. અને આ સમિટનું આયોજન કોણે કરેલું હતું? સમિટનું આયોજન કરેલું હતું ઇન્ટરનેટ એન્ડ મોબાઈલ એસોસિએશન ઓફ ઇન્ડિયા, IAMAI દ્વારા આનું આયોજન કરવામાં આવ્યું હતું. ઇન્ટરનેટ એન્ડ મોબાઈલ એસોસિએશન ઓફ ઇન્ડિયા એમના દ્વારા આનું આયોજન કરવામાં આવેલું. આ વખતે આની થીમ પણ રાખવામાં આવી છે. થીમ આની શું છે? સુપર ચાર્જિંગ સ્ટાર્ટઅપ્સ. સુપર ચાર્જિંગ સ્ટાર્ટઅપ આ વખતની આની થીમ રાખવામાં આવી છે. તો થીમ પણ યાદ રાખશું આપણે. ઓકે. અને આ થીમ પણ ઘણી વખત પરીક્ષાની અંદર આવી રીતની કોઈ પણ સમિટ મહત્વની હોય, ઓકે, અને કેન્દ્ર સરકાર દ્વારા કે કોઈ એવી અગત્યની સંસ્થાઓ દ્વારા આનું આયોજન કરવામાં આવેલું હોય તો ત્યારે એની થીમ પણ પરીક્ષાની અંદર પૂછાતી હોય છે. એક આની અંદર છે આ ઇવેન્ટ દરમિયાન છે જે પિયુષ ગોયલ છે એમણે એક આ સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમ છે એને મજબૂત કરવાનો માર્ગ, જેનું નામ છે લીપ, એનું અનાવરણ પણ એમણે કરેલું. લીપ શું છે? લીપનું પૂરું નામ યાદ રાખજો. ઓકે. લીપમાં એલ નો અર્થ થાય છે લેવરેજ, ઈ નો અર્થ થાય છે એન્કરેજ, એનો અર્થ થાય છે એક્સેસ અને પી નો અર્થ થાય છે પ્રમોટ. તો લીપમાં એલ શું છે, પી શું છે, ઈ શું છે, એવી રીતે ક્વેશ્ચન પૂછી શકે આમાંથી. તો એ પણ યાદ રાખવાનું. એના પછીનું ક્વેશ્ચન છે આપણી સામે આવી ગયો છે. નરેન્દ્રભાઈ મોદી દ્વારા કયા દિવસને નેશનલ સ્ટાર્ટઅપ ડે તરીકે ઉજવવા અંગેની જાહેરાત કરવામાં આવી છે? એક અગાઉ આવી જ રીતે વીર બાલ દિવસ ઉજવવાની જાહેરાત કરેલી હતી. વીર બાલ દિવસ ક્યારે? 26મી ડિસેમ્બરે આ વખતે પહેલી વાર ઉજવાશે, 26મી ડિસેમ્બરે. તો એ પણ જાહેરાત પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી કરેલી હતી. અને એક આ નવો બીજો દિવસ આ વર્ષે જ પહેલી વાર ઉજવાય છે, જેનું નામ છે નેશનલ સ્ટાર્ટઅપ ડે. તો નેશનલ સ્ટાર્ટઅપ ડે આ વખતે પહેલી વાર ઉજવાય છે અને આ વખતે 16મી જાન્યુઆરી આ દિવસ ઉજવાઈ ગયો. તો ઓપ્શન એ આપણો આન્સર થશે. 16 જાન્યુઆરી 2022ના રોજ આ નેશનલ સ્ટાર્ટઅપ ડે ની ઉજવણી કરવામાં આવેલી હતી. ઓકે. તો એક ઇવેન્ટ પણ ઓર્ગેનાઇઝ કરવામાં આવેલી હતી સેલિબ્રેટિંગ ઇનોવેશન ઇકોસિસ્ટમ નામની. તો આ ઇવેન્ટ દરમિયાન છે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ 150થી વધુ સ્ટાર્ટઅપ સાથે સંવાદ પણ કરેલો હતો. તો એ પણ સાથે સાથે યાદ રાખશું. એક તો 16મી જાન્યુઆરી આ વર્ષે પહેલી વાર આ નેશનલ સ્ટાર્ટઅપ ડે ઉજવાય છે. ઓકે. અને 6 ગ્રુપ છે. ઇવેન્ટ દરમિયાન 6 ગ્રુપે 6 થીમ આપેલી. તો આ 6 થીમ યાદ રાખવી પડશે આપણે પરીક્ષાની દ્રષ્ટિએ. તો આ 6 ગ્રુપે 6 થીમ આપેલી છે. આ 6 થીમ આપણે પરીક્ષાની દ્રષ્ટિએ યાદ રાખવી પડશે. તો આ 6 થીમ કઈ છે? તેમાં સૌથી પહેલી છે ગ્રોવિંગ ધ રૂટ્સ, બીજી છે નુટકિંગ ધ DNA, ત્રીજી છે ફ્રોમ લોકલ ટુ ગ્લોબલ, ચોથી છે ટેકનોલોજી ઓફ ફ્યુચર, પાંચમી છે બિલ્ડિંગ ચેમ્પિયન્સ ઇન મેન્યુફેક્ચરિંગ અને છેલ્લી છે છઠ્ઠી સસ્ટેનેબલ ડેવલપમેન્ટ. તો આ 6 થીમ આપણે યાદ રાખવી પડશે. પરીક્ષામાં એવી રીતે પણ આવી શકે કે નીચેનામાંથી આમાં કઈ થીમનો સમાવેશ થાય છે, કઈ થીમનો સમાવેશ થતો નથી. તો આપણને 6 યાદ હોય તો ત્યારે આ ક્વેશ્ચન આપણે અટેન્ડ કરી શકીએ. ઓકે. બાકી વીર બાલ દિવસ 26મી ડિસેમ્બરે ઉજવવા અંગેની જાહેરાત કરેલી, એની ઉજવણી પણ સૌથી પહેલી વખત થશે આ વર્ષે. ઓકે. તો આટલું યાદ રાખશું. ઓકે. ચલો, શીખ ધર્મના એક ગુરુ છે. ઓકે. એમના
પુત્રોની યાદમાં છે આ વીર બાલ દિવસ ઉજવાશે? તો આ શીખ ધર્મના એ ગુરુનું નામ તમારે મને કહેવાનું છે. કયા ગુરુ છે જેમના પુત્રની યાદમાં વીર બાલ દિવસ ઉજવાશે? ઓકે, તો આ એક ક્વેશ્ચન તમારા માટે. ચાલો આગળ વધશું. હાલમાં જ પંડિત બિરજુ મહારાજનું નિધન થયું છે. તેઓ કયા નૃત્ય સાથે સંકળાયેલા છે? બિરજુ મહારાજ છે કથક નૃત્ય સાથે સંકળાયેલા છે. તો ઓપ્શન એ અહીં આપણો આન્સર થશે. આ છે પંડિત બિરજુ મહારાજ. હાલમાં જ એમનું નિધન થઈ ગયું છે. બ્રિટિશ ઇન્ડિયા વખતના ઉત્તર પ્રદેશમાં એમનો જન્મ થયેલો હતો અને તેઓ કથક નૃત્ય સાથે સંકળાયેલા છે. એક પ્રશ્ન તમારા માટે. કથક નૃત્ય છે એ કયા રાજ્યનું પ્રસિદ્ધ નૃત્ય છે એ તમારે મને કહેવાનું છે કોમેન્ટની અંદર. તો આ તમારો પ્રશ્ન. ત્યારબાદ પંડિત બિરજુ મહારાજની વાત કરું તો એમને પદ્મ વિભૂષણ એવોર્ડ પણ મળેલો હતો. કયા વર્ષે મળેલો હતો? 1986માં એમને પદ્મ વિભૂષણ મળેલો હતો અને એમને એક સંગીત નાટક એકેડમી એવોર્ડ પણ મળેલો હતો 1964માં. તો આ બે અગત્યના એવોર્ડ એમના વિશે યાદ રાખશું. બાકી આમ તો એમને ઘણા પુરસ્કારો મળેલા છે, પણ આ બે પુરસ્કારો અગત્યના છે જે આપણે પરીક્ષા માટે યાદ રાખશું. એના પછીનો ક્વેશ્ચન આવી ગયો છે. ભારત અને કયા દેશ વચ્ચે પાસેક્સ યુદ્ધ અભ્યાસનું આયોજન થયેલું છે? તો પાસેક્સ યુદ્ધ અભ્યાસ છે હાલમાં જેનું આયોજન થયેલું ભારત અને રશિયા વચ્ચે. તો ઓપ્શન સી અહીંયા આપણો આન્સર થશે. તો ભારત રશિયા વચ્ચે અહીંયા પાસેક્સ યુદ્ધ અભ્યાસ છે એનું આયોજન થયેલું છે અને બંને દેશોની નૌસેના વચ્ચે આ યુદ્ધ અભ્યાસનું આયોજન થશે. ઓકે, કયા સ્થળે થશે? તો ભારતનું કોચી બંદર પાસે જે અરબ સાગર આવેલું છે ત્યાં આનું આયોજન થશે. અરબ સાગર ઘણો મોટો છે, તેમાં કોચી બંદર પાસે જે દરિયાઈ વિસ્તાર છે અરબ સાગરનો, ત્યાં આનું આયોજન થશે આ યુદ્ધ અભ્યાસનું. ઓકે, અને ભારત તરફથી ભારતનું કયું જહાજ આમાં ભાગ લેશે? તો ભારતનું સ્વદેશી રીતે નિર્માણ થયેલ ગાઇડેડ મિસાઇલ ડિસ્ટ્રોયર INS કોચી છે આની અંદર ભાગ લેશે. તો ભારતનું INS કોચી જે જહાજ છે એ આની અંદર ભાગ લેશે ભારતીય નૌસેનાનું. તો એ પણ સાથે સાથે યાદ રાખશું આપણે. ઓકે, એના પછીનો બહુ અગત્યનો ક્વેશ્ચન છે આ પણ. વિશ્વનો સૌથી મોટો ખાદીનો રાષ્ટ્રધ્વજ છે એ લોંગેવાલા ખાતેથી દ્રશ્યમાન કરવામાં આવેલો છે અને આ રાષ્ટ્રધ્વજની લંબાઈ અને પહોળાઈ જણાવવાની છે. ઓકે, આ રાષ્ટ્રધ્વજ છે એ પહેલી વાર નથી ફરકાવતા આપણે. આ રાષ્ટ્રધ્વજ છે અત્યાર સુધીમાં 5મી વખત દ્રશ્યમાન કરવામાં આવેલો છે. ઓકે, તો આ તમે ઘણીવાર તમે સાંભળેલું હશે આ રાષ્ટ્રધ્વજ વિશે અને અત્યાર સુધીમાં આનું આ 5મી વખત છે આને દ્રશ્યમાન અથવા તો આનું પ્રદર્શન કરવામાં આવેલું છે આ રાષ્ટ્રધ્વજનું. આ રાષ્ટ્રધ્વજનું હવે તો યાદ રહી જવી જોઈએ લંબાઈ અને પહોળાઈ. લંબાઈ અને પહોળાઈ પૂછેલી છે. લંબાઈ કેટલી છે? 225 મીટર. આ જ્યારે સૌથી પહેલી વખત ગાંધી જયંતિ વખતે લદ્દાખના લેહ ખાતે આનું ઉદ્ઘાટન અથવા તો આને સૌથી પહેલી વખત છે આનું દ્રશ્યમાન અથવા તો આનું પ્રદર્શન કરવામાં આવેલું હતું, ત્યારે પણ મેં તમને આમાં ડાઉટ ક્લિયર કરેલો હતો. લંબાઈ અને પહોળાઈમાં એ વખતે છે ઘણા વેબસાઇટની અંદર અલગ અલગ માહિતી આપેલી હતી. તો એમાં પણ મેં તમારો ડાઉટ ક્લિયર કરેલો હતો કે ભાઈ આમાં 3:2 રેશિયો જળવાવો જોઈએ. ઓકે, તો એ આપણે જે લંબાઈ છે એની કેટલી છે? 225 ફૂટ છે અને પહોળાઈ છે એની 150 ફૂટ છે. ઓકે, તો આમાં 3:2 તમે જો તો રેશિયો જળવાઈ રહે. ઓકે, 75 તેરી 225 થાય અને 75 દુ 150 થાય. ઓકે, તો અહીંયા 3:2 રેશિયો જળવાય છે. આમને પણ તમને ઓપ્શન ખબર પડી જાય. જો તમને ખબર હોય કે લંબાઈ અને પહોળાઈનો ગુણોત્તર 3:2 હોય તો આ એકેયમાં સેટિસ્ફેક્શન નથી થતું, આમાં એકમાં જ થાય છે. તો આવી રીતે પણ તમે આ ઓપ્શન છે સિલેક્ટ કરી શકો છો જો તમને યાદ ન હોય તો. ઓકે, તો 225 ફૂટ લંબાઈ છે અને 150 ફૂટ પહોળાઈ છે આ રાષ્ટ્રધ્વજની. તો રાજસ્થાનની અંદર આ ક્યાં આવેલું છે? લોંગેવાલા એ પણ કહી દઉં. તો લોંગેવાલા આવેલું છે રાજસ્થાનના જેસલમેર ખાતે. ઓકે, ભારત પાકિસ્તાનની જે બોર્ડર છે ત્યાં. તો આ લોંગેવાલા ખાતેથી આ રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવેલો છે રાજસ્થાનના જેસલમેર ખાતે જે ભારત પાકિસ્તાનની બોર્ડર છે ત્યાંથી. ઓકે, લંબાઈ પહોળાઈ તો યાદ રહી ગઈ. વજન યાદ રાખી લેજો, 1400 કિલોગ્રામ. ઓકે, આમાં પણ ડાઉટ હતો, ઘણામાં 1000 આપેલું હતું, ઘણામાં 1400 આપેલું હતું. તો 1400 સાચો આંકડો છે. ઓકે, હું તમને PIB ન્યૂઝનો ઓફિશિયલ આર્ટિકલ પણ બતાવું અહીંયા તમને. ઓફિશિયલ વેબસાઇટમાં PIB નો જે આર્ટિકલ છે
એ તમે જુઓ, આમાં પણ વજન છે 1400 કિલોગ્રામ આપેલું છે. તો 1400 કિલોગ્રામ સાચું વજન છે, અને બાકી લંબાઈ પહોળાઈ પણ આની અંદર આપેલી છે. તો એ પણ ખાસ યાદ રાખજો. 225 ફૂટ લંબાઈ અને 150 ફૂટ છે આની પહોળાઈ આપેલી છે. ઓકે, પાંચમી વખત છે આને ડિસ્પ્લે માટે મૂકવામાં આવેલો છે. પાંચમી વખત આને દ્રશ્યમાન કરવામાં આવેલું છે રાષ્ટ્રધ્વજને. સૌથી પહેલી વખત ગાંધી જયંતિના અવસર ઉપર આને દ્રશ્યમાન કરેલો હતો લદ્દાખના લેહ ખાતેથી. ઓકે, એ પછી બીજી વખત છે હિન્ડન એરબેઝ ખાતેથી. ભારતીય વાયુસેનાનો સ્થાપના દિવસ હતો 8મી ઓક્ટોબરે, તો એ દિવસના અવસર ઉપર. ત્યારબાદ ત્રીજી વાર છે 21મી ઓક્ટોબરે. ત્યારે શું ખાસ હતું? તો ત્યારે છે લાલ કિલ્લા ઉપરથી આને 100 કરોડ વેક્સિનેશન આપણે ભારતે પૂરા કર્યા હતા. એ દિવસના અવસર ઉપર લાલ કિલ્લા ખાતેથી આને ત્રીજી વખત, અને ત્યારબાદ ચોથી વાર છે 4મી ડિસેમ્બરે આને પ્રદર્શન કરવામાં આવેલું હતું નેવલ ડોકયાર્ડ મુંબઈ ખાતેથી. ઓકે, તો કુલ આ 4 વખત, અને આજ વખતે અત્યારે આર્મી દિવસના અવસર ઉપર આ 5મી વખત છે આ રાષ્ટ્રધ્વજ છે એને દ્રશ્યમાન કરવામાં આવેલો છે. તો આ ખાસ માહિતી યાદ રાખજો. ઓકે, તો અત્યારે 15મી જાન્યુઆરી છે આર્મી દિવસ હતો, તો એ દિવસના અવસર ઉપર છે આને દ્રશ્યમાન કરવામાં આવેલો હતો. હા, બીજું એક આમાં અગત્યનો પોઈન્ટ એ પણ યાદ રાખજો, જે અશોક ચક્ર અહીંયા વચ્ચે દેખાય છે એનો વ્યાસ કેટલો એવું પૂછી શકે આમાં. આ ખાદીના રાષ્ટ્રધ્વજની અંદર છે જે વચ્ચે અશોક ચક્ર છે, ઓકે, એનો વ્યાસ પૂછી શકે. કેમ કે આ તો બહુ જૂનું થઈ ગયું, લંબાઈ પહોળાઈ તો કદાચ બધાને યાદ રહી ગઈ હોય, પણ ટ્વિસ્ટ માટે એવું પૂછી શકે કે ભાઈ આનો જે વ્યાસ છે શું છે અશોક ચક્રનો. તો અશોક ચક્રનો વ્યાસ છે 30 ફૂટ છે. અશોક ચક્રમાં આરાની સંખ્યા કેટલી? 24. ઓકે, તો એક તમને છે અહીંયા કન્ફ્યુઝ કરવા માટે 24 ફૂટ પણ આપી દે, અને ઘણા બધા 24 ફૂટ લખીને પણ આવી જાય, તો ખાસ ધ્યાન રાખજો. વ્યાસ પૂછ્યો છે કે આરાની સંખ્યા પૂછી છે, એ ખાસ ધ્યાન રાખજો. ઓકે, તો 30 ફૂટ આ અશોક ચક્રનો વ્યાસ છે આનો, બરાબર? તે પણ યાદ રાખશું આપણે. બાકી 15મી જાન્યુઆરી આર્મી દિવસ હતો. શા માટે 15મી જાન્યુઆરી આર્મી દિવસ ઉજવીએ છીએ એનો આન્સર આપવાનો પ્રયત્ન કરજો તમે મને કોમેન્ટમાં. આપણે ઓલરેડી સ્ટડી કરી ગયા છે, તો મારા ખ્યાલથી તમને આવડશે. ઓકે, હવે ચર્ચા કરશું આજના ક્વિક ન્યૂઝની. ક્વિક ન્યૂઝમાં સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, વિશ્વ રેપિડ ચેસ ચેમ્પિયનશિપ એનું ટાઇટલ જીતનાર ખેલાડીનું નામ જણાવો. તો આ ખેલાડીનું નામ છે નાદિરબેગ અબ્દુસ્ત્રોવ, અને ઉઝબેકિસ્તાનના ખેલાડી છે, તો એમને યાદ રાખશું આપણે. અને બાકી અહીંયા વિશ્વ રેપિડ ચેસ ચેમ્પિયનશિપ છે એમાંથી રેપિડ કાઢી નાખીએ તો વિશ્વ ચેસ ચેમ્પિયનશિપ છે એનું ટાઇટલ કોણે જીતેલું છે? એનું ટાઇટલ જીતેલું છે મેગ્નસ કાર્લસને. હા, તો મેગ્નસ કાર્લસન છે એમણે આનું ટાઇટલ જીતેલું છે. ઓકે, વિશ્વ ચેસ ચેમ્પિયનશિપ પૂછે તો મેગ્નસ કાર્લસન, અને વિશ્વ રેપિડ ચેસ ચેમ્પિયનશિપ પૂછે તો નાદિરબેગ. ઓકે, ત્યારબાદ ક્વેશ્ચન છે કે ભારત સરકાર છે એમણે મે 2019 દરમિયાન જલશક્તિ મંત્રાલયનું ગઠન કરેલું છે, અને આ મંત્રાલયના હાલમાં જ નવા સચિવ કોણ બન્યું છે? તો સચિવ જે હોય એ મંત્રાલયનો ટોચનો આઈએએસ અધિકારી હોય એને સચિવ કહેવાય. તો એ હાલમાં જ બન્યા છે, જલશક્તિ મંત્રાલયના નવા સચિવ બન્યા છે વિની મહાજની. વિની મહાજની છે એ નવા સચિવ બન્યા છે જલશક્તિ મંત્રાલયના. અને જલશક્તિ મંત્રાલયના મંત્રી કોણ છે? ગજેન્દ્રસિંહ શેખાવત. હાલમાં જ પ્રકાશિત થયેલ પુસ્તક ઇનડોમિટેબલ, આ પુસ્તકના લેખક કોણ છે? ઇનડોમિટેબલના પુસ્તકના લેખક છે અરુંધતી ભટ્ટાચાર્ય, એસબીઆઈના ભૂતપૂર્વ ચેરમેન પણ છે. અને હાલમાં કોણ છે એસબીઆઈના ચેરમેન? દિનેશ કુમાર ખરે હાલમાં એસબીઆઈના ચેરમેન છે. હાલમાં જ મેન સિંગલ્સ મેલબર્ન સમરસેટ 1 આનું ટાઇટલ કોણે જીતેલું છે? મેલબર્ન સમરસેટ 1 આ ટુર્નામેન્ટનું ટાઇટલ જીતેલું છે મેન સિંગલ્સની અંદર રાફેલ નડાલે. ઓકે, અને મહિલાઓમાં કોણે જીતેલું છે? મહિલાઓમાં જીતેલું છે સિમોના હેલેપે. તો મહિલાઓમાં પણ પૂછે તો યાદ રાખી લેજો, સિમોના હેલેપે જીતેલું છે. તાજેતરમાં જ એચડીએફસી બેંક બાદ કઈ બેંક છે એણે ગ્રીન હાઉસ ગેસને વર્ષ 2030 સુધીમાં નેટ ઝીરો કરવાનો સંકલ્પ કરેલો છે? તો એચડીએફસી બેંકે તો સંકલ્પ કરી લીધો, ત્યારબાદ આ યશ બેંકે પણ 2030 સુધીમાં નેટ ઝીરો કાર્બન ઉત્સર્જન, ગ્રીન હાઉસ ગેસનું ઉત્સર્જન છે નેટ ઝીરો કરવાનો સંકલ્પ કરેલો છે. અને બાકી ભારત છે, ભારત કયા વર્ષ સુધીમાં ગ્રીન હાઉસ ગેસ છે નેટ ઝીરો કરશે? 2070 સુધીમાં. આ જાહેરાત કરેલી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ
COP26 દરમિયાન. તો COP26 દરમિયાન છે એમણે આ જાહેરાત કરેલી. COP26 નું આયોજન ક્યાં થયેલું હતું? કોઈને યાદ છે? કોમેન્ટમાં લખવાનો પ્રયત્ન કરજો. COP26 હાલમાં જ કયા રાજ્ય ખાતેથી છે મુખ્યમંત્રી વાયુ સ્વાસ્થ્ય યોજના શરૂ કરવામાં આવી છે? તો મુખ્યમંત્રી વાયુ સ્વાસ્થ્ય યોજના છે શરૂ કરવામાં આવી છે ઓડિશાની સરકાર દ્વારા. શું છે આ યોજના? તો જે ઓડિશા રાજ્યની અંદર છે આદિવાસી જિલ્લાઓ છે, તો ત્યાં આદિવાસીના જે લોકો જંગલમાં રહે છે, તો એ લોકો માટે છે એર એમ્બ્યુલન્સની વ્યવસ્થા ઊભી કરવામાં આવશે, અને જે લોકો છે બીમાર છે એને એર એમ્બ્યુલન્સ મારફતે સારી હોસ્પિટલોમાં શિફ્ટ કરવામાં આવશે. ઓકે, તો આ મુખ્યમંત્રી વાયુ સ્વાસ્થ્ય યોજના છે ઓડિશાની સરકાર શરૂ કરી છે. ઓકે, તો હેલિકોપ્ટરના માધ્યમથી છે એર એમ્બ્યુલન્સથી જે આદિવાસી લોકો છે ત્યાં સુધી પહોંચવામાં આવશે જંગલોમાં, અને જે લોકો બીમાર છે એમને સારી હોસ્પિટલોમાં શિફ્ટ કરવામાં આવશે. ગ્લોબલ પ્રાઇવેટ બેન્કિંગ એવોર્ડ છે 2021 જાહેર થઈ ગયા. એમાં શ્રેષ્ઠ બેંક કઈ બની? શ્રેષ્ઠ બેંક બની HDFC બેંક. તો આન્સર આવશે HDFC બેંક. હાલમાં જ ગોલ્ડન ગ્લોબ એવોર્ડ જાહેર કરવામાં આવેલા. આમાં ડ્રામા શ્રેણીની અંદર શ્રેષ્ઠ ફિલ્મનો પુરસ્કાર કઈ ફિલ્મને મળેલો છે? તો પાવર ઓફ ડોગ. આ નામ અંગ્રેજીમાં જ યાદ રાખવાનું છે. પાવર ઓફ ધ ડોગ આ મૂવીને શ્રેષ્ઠ મૂવીનો પુરસ્કાર મળેલો છે ડ્રામા શ્રેણીમાં. બેસ્ટ એક્ટ્રેસ ડ્રામા કોણ બનેલું છે? નિકોલ કિડમેન છે. બેસ્ટ એક્ટ્રેસનો એવોર્ડ મળેલો છે ડ્રામા શ્રેણીની અંદર, અને બેસ્ટ એક્ટરનો એવોર્ડ કોને મળેલો છે? વિલ સ્મિથને. તો બંનેને ડ્રામા શ્રેણીમાં બેસ્ટ એક્ટર અને એક્ટ્રેસનો એવોર્ડ મળેલો છે. એના પછી છે ઉત્તર પ્રદેશના ઝાંસી ખાતે છે 100 વર્ષ જૂનો ડેમ છે, જેને ICID દ્વારા છે વિશ્વ વિરાસત સિંચાઈ સંરચના તરીકે માન્યતા આપવામાં આવી. આ ડેમનું નામ જણાવો. ડેમનું નામ છે સુકવા દુકવાન ડેમ. સુકવા દુકવા ડેમ ઉત્તર પ્રદેશના ઝાંસીમાં આવેલું છે. 100 વર્ષ જૂનો છે અને વિશ્વ વિરાસત સિંચાઈ સંરચના તરીકે માન્યતા આપવામાં આવી છે. ઓકે, આંતરરાષ્ટ્રીય સંસ્થા છે જેણે આ માન્યતા આપી છે. ઓકે, બાકી વિડીયો આજના સમાપ્ત થાય છે. ઓકે, અને આપણા કરંટ અફેરનું PDF સબસ્ક્રિપ્શન જોઈતું હોય તો ડિસ્ક્રિપ્શનની અંદર લિંક મળી જશે. ત્યાંથી તમે સ્ટાર એજ્યુકેશનના કરંટ અફેર માટેનું PDF સબસ્ક્રિપ્શન લઈ શકો છો, અથવા હાલમાં જ રિપબ્લિક ડે ઓફર પણ ચાલી રહી છે. તો જૂના 1 વર્ષના કરંટ અફેર જોઈતા હોય તો એના માટે પણ ઓફર છે, અને રિપબ્લિક ડે ઓફર દરમિયાન તમને છેલ્લા 6 મહિનાના કરંટ અફેર પ્લસ 4 મહિનાનું PDF સબસ્ક્રિપ્શન મળશે. તો આ ઓફરનો લાભ લેવો હોય તો પણ લઈ શકો છો. અને બાકી છેલ્લા 1 વર્ષના કરંટ અફેરની PDF જોઈતી હોય જાન્યુઆરીથી લઈને ડિસેમ્બર 2021 સુધીની, તો પણ તમે મેળવી શકો છો. એની પણ લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો મળશું નેક્સ્ટ વિડીયોમાં નવા કરંટ અફેર સાથે. ત્યાં સુધી રજા લઈશું. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.